દાળ ચોખાનો હાંડવો તો દરેક ગુજરાતી ઘરમાં બને જ. આજે આપણે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર લીલા વટાણા અને મકાઈના ઉપયોગથી માત્ર 15 મિનિટમાં ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી એકદમ ફરસો અને એકદમ સ્વાદિષ્ટ ઇન્સ્ટન્ટ હાંડવો બનાવશું. સાથે સાથે બહાર મળતા લાઈવ ઢોકળા સાથે જે લસણની તીખી ચટણી મળે છે ને તે જ તીખી લાલ ચટણી પણ બનાવીએ. બહાર જેવી આ ચટણી સાથે એક વખત ટેસ્ટી હાંડવો ઘરમાં બધાને આપશો ને તો બધાને માનવામાં પણ નહીં આવે કે આ હાંડવો માત્ર 15 થી 20 મિનિટમાં બની અને તૈયાર થયો છે. બનાવવાની શરૂઆત આપણે 1 કપ રવાને એક મોટા બાઉલમાં ઉમેરી દેવાનો છે. 1 કપ રવા સાથે 1/8 કપ બેસન ઉમેરી દેશું. તેની સાથે 1/4 કપ ખાટું દહીં ઉમેરવાનું છે. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ પાણીને રવા સાથે મિક્સ કરતા જઈશું. અહીં આપણે પાણી એટલું જ ઉમેરશું જેથી આ મિશ્રણ છે ને તે ઢોકળાના ખીરા જેવી કન્સિસ્ટન્સીનું થાય. વધારે પતલું ખીરું નહીં કરીએ. લગભગ 1 કપ જેટલું પાણી ઉમેર્યા પછી મિક્સ થઈ અને ખીરું તૈયાર થઈ ગયું છે. પણ હજી રવો પલળ્યો નથી, માટે 5 થી 7 મિનિટ આ મિશ્રણને ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. મિશ્રણ પલળે છે ને એ દરમિયાન માર્કેટમાં લાઈવ ઢોકળા સાથે મળે ને તેવી લસણની ચટણી બનાવીએ. જેના માટે આજે મેં અહીં 2 ફ્રેશ લાલ મરચાંના ટુકડા કરી અને લીધા છે. તેની સાથે 7 થી 8 કણી લસણ લીધું છે. તો મિક્સરના ચટણીના જારમાં લાલ મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. તેની સાથે લસણની કળીઓ પણ ઉમેરી દઈશું. બંને જારમાં ઉમેરાઈ જઈને એટલે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. સાથે બધું સરસ પીસાઈને એટલે માત્ર 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું વ્યવસ્થિત રીતે પીસી લઈશું. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલશું. એકદમ સ્મૂથ નહીં પણ ચટણીમાં જોઈએ ને તેવું બધું સરસ પીસાઈ ગયું છે. તો પીસાયેલા આ ચટણીના મિશ્રણને એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આ બાઉલમાં કાઢેલી ચટણીમાં થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. પણ હા, હજી ચટણી નથી બની, કારણ કે બહાર લાઈવ ઢોકળા સાથે મળતી ચટણીમાં તેલ હોય છે અને આ તીખી લાલ ચટણીનો સાચો સ્વાદ છે ને તે વઘારથી જ આવે. માટે એક પેનને ગેસની લો ફ્લેમ પર રાખશું. પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ ઉમેરી ગરમ કરવા રાખશું. ઢોકળા હાંડવા સાથે બનાવાતી ચટણીનો સ્વાદ સિંગ તેલ હોય ને તો જ એકદમ સરસ આવે છે. હવે ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. તેલમાં હિંગ સતરાઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. અહીં લાલ મરચું પાવડર ઉમેર્યા પછી તુરંત જ તેલમાં મિક્સ કરી દેવાનું છે અને મિક્સ કર્યા પછી તેલને વધારે ગરમ ના કરતા તુરંત જ આ વઘારને છે ને મિક્સરમાં પીસી તૈયાર કરેલી લાલ મરચાં અને લસણની ચટણીમાં ઉમેરી દઈશું, જેથી ઉમેરેલું લાલ મરચું પાવડર છે ને તે કાળું ના પડે. ગરમ વઘાર ઉમેરતા તુરંત ચટણી વઘારમાં સતરાવા લાગશે અને વઘાર સાથે ચટણી ભળતા એકદમ સરસ સુગંધ પણ આવશે. બધો વઘાર ઉમેરાઈ ગયા પછી વઘારને ચટણીમાં ચમચી વડે મિક્સ પણ કરી દઈશું. અહીં જુઓ, એકદમ માર્કેટ જેવી લાઈવ ઢોકળા હાંડવા કે ખમણ સાથે ખાઈ શકાય ને તેવી ટેસ્ટી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. જો આવી ચટણી તમે હજી સુધી ના બનાવી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. બધાને ચોક્કસ આ ચટણી ભાવશે જ. ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. બીજી સાઈડ ચટણી બનવાને 5 થી 7 મિનિટ જેવો સમય થયો ને એ દરમિયાન રવાનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો બાઉલનું ઢાંકણ ખોલીશું. રવાએ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને મિશ્રણ થોડું કઠણ થયું છે. પણ હમણાં આ મિશ્રણમાં આપણે વધારે પાણી નહીં ઉમેરીએ. હવે અહીં અડધી વાટકી લીલા વટાણાને આ મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે અડધી વાટકી મકાઈના દાણા પણ વટાણા સાથે ઉમેરી દેવાના છે. અહીં છે ને વટાણા અને મકાઈ બંને બાફી અને ઉમેર્યા છે. તેની સાથે 2 ટીસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ પણ ઉમેરી દઈશું. આ પેસ્ટ છે ને તે તમારે સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરવી હોય ને તો ઉમેરી શકાય છે. તેની સાથે થોડી સમારેલી કોથમીર પણ ઉમેરશું. હવે આ મિશ્રણનો મસાલો કરવાનો છે, જેના માટે પ્રથમ 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને સાથે અડધી ટીસ્પૂન આખા મરી ઉમેરી દેવાના છે. હાંડવામાં આખા મરીનો સ્વાદ છે ને તે બહુ સરસ આવે છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરવાનો છે. હવે છેલ્લે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું, જેથી બેકિંગ સોડા છે ને તે એક્ટિવેટ થઈ જાય. લીંબુનો રસ ઉમેરાઈ જાય ને એટલે હવે છેલ્લે 1 ટેબલસ્પૂન જેટલું તેલ પણ ઉમેરી દેવાનું છે. અહીં બધા મસાલા છે ને તે ઉમેરાઈ ગયા છે. તો હવે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અહીં જેમ જેમ મિક્સ કરતા જઈશું ને તેમ તેમ બેકિંગ સોડા અને તેલના કારણે આ મિશ્રણ છે ને તે થોડું ફૂલી અને ફ્લફી પણ થશે અને હાંડવા માટે જોઈએ ને તેવી કન્સિસ્ટન્સી પણ આવી જશે.
તેની સાથે બહુ વધારે વેજીટેબલ ના ઉમેરતા માત્ર વટાણા અને મકાઈના લીધે આ હાંડવો છે ને તે બન્યા પછી અંદરથી સોફ્ટની સાથે ક્રન્ચી પણ લાગશે, જેથી બાળકોને પણ નાસ્તામાં અને રાત્રે જમવામાં એટલો જ ભાવશે. અહીં મિશ્રણમાં બધું મિક્સ થઈ હાંડવો બનાવવા માટે જોઈએ ને તેવું મિશ્રણની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. પણ આજે આપણે મિની હાંડવો બનાવવો છે, માટે મેં અહીં એકદમ નાની પેન લીધી છે. પેનને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું. નાની પેન છે એટલે તેલ તુરંત જ ગરમ થઈ જાય છે. એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. સૂકા ધાણા છે ને તે હાંડવાના વઘારમાં ખૂબ સરસ લાગે છે, માટે અડધી ટીસ્પૂન સૂકા ધાણા પણ ઉમેરી દઈશું. સાથે 8 થી 10 કાળા મરી ઉમેરશું. તેની સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેવાના છે. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. બધું વઘારમાં સતરાવા લાગે ને એટલે છેલ્લે અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું, કારણ કે તલ છે ને તે વઘારમાં સતરાય તુરંત જ ફૂટવા લાગે છે, માટે તેને વઘારમાં છેલ્લે જ ઉમેરવાના. વઘારને સહેજ એવો ચમચી વડે મિક્સ કરશું. અહીં વઘારમાં જીરું, ધાણા ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે અને વઘારમાં તેની સુગંધ પણ એકદમ સરસ આવવા લાગી છે. એટલે હવે તૈયાર કરેલા હાંડવાના મિશ્રણને મીડિયમ સાઇઝના ચમચા વડે લેતા જઈ અને પેનમાં થતા વઘારમાં ઉમેરશું. હવે વધારે 1 ચમચા જેટલું મિશ્રણ ઉમેરી દઈશું. આજે આપણે મિની હાંડવો બનાવીએ છીએ એટલે આટલું મિશ્રણ બરાબર છે. હવે આ મિશ્રણને પેનમાં વ્યવસ્થિત ફેલાવી પણ લીધું છે. તો હવે પેનનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ સાવ લો જ રાખતા 2 થી 3 મિનિટ સુધી હાંડવાને એક સાઈડ ચડવા દેવાનો છે. હાંડવો ચડતા અહીં લગભગ 2.5 મિનિટ જેવો હવે સમય થઈ ગયો છે. તો ઢાંકણ ખોલી લઈશું. ચડતા હાંડવાને તવેથા વડે સાઈડ ચેન્જ કરશું. અહીં નોનસ્ટિક મિની પેન છે ને એટલે હાંડવો જરા પણ ચીપક્યા વગર એકદમ સરસ રીતે ઉથલી ગયો છે. પણ હા, બીજી કોઈ પણ સાદી પેનમાં કે કઢાઈમાં પણ આ હાંડવો આટલો જ સરસ બને છે. જુઓ, હાંડવાનું પડ છે ને તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થયું છે. અહીં હવે હાંડવાને બીજી સાઈડ પણ ચડવા દેવાનો છે. વઘાર સમયે તેલનું પ્રમાણ આપણે વધારે જ રાખ્યું હતું, માટે હવે વધારે તેલ ઉમેરવાની જરૂર નહીં પડે. અહીં ફરીથી ઢાંકણ ઢાંકી હાંડવાને વધારે 2 મિનિટ ચડવા દઈશું. આશરે 2 મિનિટ ચડ્યા પછી હાંડવો બન્યાની એકદમ સરસ સુગંધ ચારેય બાજુ આવી રહી છે. ફરીથી ઢાંકણ ખોલી હવે હાંડવાની સાઈડ ચેન્જ કરશું. બીજી બાજુ પણ એકદમ ગોલ્ડન ક્રિસ્પી પડ સાથે હાંડવો બની અને તૈયાર થયો છે. સાથે હાંડવો અંદર સુધી ચડી ગયો છે કે નહીં તે પણ ચેક કરી લઈશું. ચપ્પુ વડે હાંડવાને ચેક કરતા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે હાંડવો છે ને તે અંદર સુધી ચડી ગયો છે. અંદરથી સોફ્ટ અને વટાણા મકાઈના કારણે એકદમ ક્રન્ચી અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી પડ સાથે ટોટલ માત્ર 15 મિનિટમાં મિની હાંડવો બની અને તૈયાર થઈ ગયો છે. જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને? તો હવે તૈયાર થયેલા હાંડવાને ગરમા ગરમ લાલ મરચાં અને લસણની તીખી ચટણી સાથે પીરસી લઈશું. એક હાંડવો પીરસાઈ જાય ને એટલે એ જ પેનમાં ગેસની લો ફ્લેમ પર બીજી વખત વઘાર મૂકી પહેલા હાંડવાની જેમ જ બીજો હાંડવો પણ બનાવી અને તૈયાર કરી લેવાનો છે. રાઈ, જીરું, સૂકા ધાણા, મરીના વઘાર સાથે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી બીજો હાંડવો પણ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને પણ પીરસી લેવાનો છે. ફ્રેન્ડ્સ, સવારે જલ્દીમાં સવારના બ્રેકફાસ્ટમાં બનાવો કે પછી બપોરે ચા સાથે કે પછી રાત્રે જમવામાં, ગરમા ગરમ ક્રિસ્પી પડ સાથે અંદરથી ક્રન્ચી અને સોફ્ટ આ સ્વાદિષ્ટ હાંડવો છે ને તે ફક્ત ગરમ જ નહીં પણ ઠંડો પણ એટલો જ ભાવે છે. તો હજી સુધી જો તમે આ રીતે મકાઈ અને લીલા વટાણાનો ઇન્સ્ટન્ટ હાંડવો ના બનાવ્યો હોય ને તો એક વખત જરૂરથી બનાવજો અને પછી કહેજો તમને અને તમારા ઘરમાં બધાને કેવો ભાવ્યો. સાથે જ રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા દરેક ઉપયોગી વિડીયોના અપડેટ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.